ગણપતિ બાપ્પા મોર્યા, મંગલમૂર્તિ મોર્યા. વેલકમ ટુ શુભ કિચન. મારા કિચનમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે ગણેશ ચતુર્થી સ્પેશિયલ એવા મોદકની રેસીપી જોઈએ છે. બજારમાં ઘણી બધી વેરાયટીના મોદક અવેલેબલ હોય છે, પણ આજે પરંપરાગત રીતે બનાવવામાં આવતા મોદક છે તેની રેસીપી શેર કરું છું. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી આવનારા બધા જ વિડીયોના નોટિફિકેશન તમને મળશે સૌથી પહેલાં. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે મોદકની અંદર જે સ્ટફિંગ ભરવાનું છે એ તૈયાર કરી લઈશું. એના માટે આપણે નારિયેળ લેવાનું છે, શ્રીફળ એના ટુકડા કરી લીધા છે, અડધો કપ ટુકડા લીધા છે અને એને મિક્સરમાંથી આપણે ફેરવીને બારીક કરી લેવાનું છે. અહીંયા એક પેનમાં 2 ચમચી ઘી ગરમ કરી લઈશું. એમાં આપણે અડધો કપ મિક્સરમાંથી ફેરવીને લઈ લીધેલું નારિયેળ નાખી દઈશું. એને 4 થી 5 મિનિટ સુધી આપણે લો હીટ પર થોડું શેકી લઈશું. અહીંયા એક વસ્તુ કહેવાની છે કે તમે નારિયેળની જગ્યાએ સૂકું નારિયેળ અથવા ડેસિકેટેડ કોકોનટ પણ લઈ શકો છો, અને નારિયેળને તમે મિક્સરમાંથી ફેરવવાની જગ્યાએ છીણીને પણ લઈ શકો છો. નારિયેળ બરાબર શેકાઈ જાય એટલે એમાં આપણે અડધો કપ ગોળનો પાવડર નાખવાનો છે, જેગરી પાવડર. અહીંયા તમે ગોળને છીણીને પણ લઈ શકો છો, અથવા તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. ટ્રેડિશનલી આમાં મોદકના સ્ટફિંગમાં ગોળનો જ ઉપયોગ થાય છે, પણ જો તમને ખાંડનો ઉપયોગ કરવો હોય તો પણ કંઈ વાંધો નહીં. ખાંડથી એનો જે કલર છે તે લાઇટ આવશે, ગોળના લીધે એનો કલર થોડો ડાર્ક થઈ જાય છે. અહીંયા તમે આ મિશ્રણમાં માવાનો ઉપયોગ પણ કરી શકો છો, ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો, પણ આપણે અહીંયા પારંપરિક રીતે બનાવેલા મોદક જોઈએ છે તો એમાં હું માવાનો ઉપયોગ કરતી નથી. ગોળનું પાણી બરાબર બળી જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. આ મિશ્રણને બહુ વધારે કોરું અથવા ડ્રાય પણ નથી કરવાનું. અહીંયા આપણું મિશ્રણ બરાબર બનીને તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. મિશ્રણમાં સારી સુગંધ અને ટેસ્ટ માટે આપણે ઇલાયચી પાવડર નાખી લઈશું. હવે આપણે એને એક વાસણમાં કાઢીને થોડું ઠંડુ કરી લઈશું. હવે આપણે મોદકના કવર માટેની તૈયારી કરી લઈશું. અહીંયા અડધો કપ ઘઉંનો લોટ લઉં છું અને અડધો કપ મેદો. તમે એકલા મેદાનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. લોટમાં થોડુંક મીઠું નાખી લઈશું. લોટમાં મોહન માટે આપણે 2 ચમચી ગરમ ઘી નાખીશું. આ ગરમ છે એટલે આપણે એને ચમચીથી મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી નાખીને આપણે બરાબર ટાઈટ લોટ બાંધી લેવાનો છે, પૂરી જેવો. મિનિટ થઈ ગઈ છે. હવે લોટને બરાબર મસળીને સરખો કરીને એમાંથી એક પૂરી જેટલો લોટ કાઢીને એની સરસ પૂરી વણી લઈશું. પૂરી બહુ પાતળી નહીં અને બહુ જાડી પણ ન હોવી જોઈએ.
પૂરીમાં આપણે જે તૈયાર કરીને રાખેલું મિશ્રણ છે, જે સ્ટફિંગ છે, તે 1.5 ચમચી ભરી લઈશું. હવે મોદકને બંધ કરવા માટે એની જે કિનારી છે ત્યાં આપણે પાણી લગાવી લઈશું, જેથી એ બરાબર ફિટ થઈને બંધ થઈ જાય અને તળતી વખતે ખુલી ના જાય. હવે પૂરીની પ્લીટ્સ કરી લઈશું. આપણે વિડીયોમાં બતાવ્યા પ્રમાણે પૂરીને પ્લીટ્સ કરીને કળીઓ કરીને બંધ કરી લેવાનો છે મોદકને. આ રીતે બંધ કર્યા પછી જે એક્સ્ટ્રા લોટ છે તે આપણે કાઢી લઈશું. અને મોદકનો શેપ બરાબર કરી લઈશું. જલ્દીથી હજુ એક કરીને બતાવી દઉં છું. આ રીતે બધા મોદક તૈયાર કરી અને પછી આપણે એને તળી લઈશું. તળવા માટે તેલ જરા ચેક કરી લઈશું. બરાબર ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં મોદક નાખીને તળી લઈશું. મોદકનો જે ઉપરનો ભાગ હોય છે, જ્યાં થોડું જાડું કવર હોય છે, ત્યાં બરાબર તળાવવું જરૂરી છે, નહીં તો કાચું પણ રહી શકે છે. ઉપરનો ભાગ બરાબર તળાવવો જોઈએ, અંદર સુધી શેકાવવું જોઈએ, કાચું રહેવું ના જોઈએ. બધી બાજુથી સરસ તળાઈ જાય, સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય એટલે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું. અહીંયા આપણા મોદક બનાવીને તૈયાર છે. એને આપણે પ્લેટમાં સર્વ કરી લઈશું. બહુ સરસ બનીને તૈયાર થયા છે, તમે જોઈ શકો છો. અહીંયા હું મોદક તમને તોડીને બતાવું છું કે અંદર સુધી બરાબર તળાઈ ગયું છે. તમારા બિઝી શેડ્યુલમાંથી ટાઈમ કાઢીને મારો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. થેન્ક યુ વેરી મચ.